હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવશું ભીંડા બટાકાનું શાક, જે આપણે નોર્મલી લંચમાં બનાવીને અઠવાડિયામાં 1 થી 2 વખત ખાતા જ હોઈએ છીએ અને ખાવું પણ જોઈએ, કારણ કે ભીંડામાં ખૂબ જ ફાઇબર અને કેલ્શિયમ હોય છે। ભીંડાનું શાક બનાવતી વખતે ઘણીવાર એ ચીકણું રહી જાય છે કે પછી મસાલા બળી જતા હોય છે, તો મસાલા બિલકુલ પણ ના બળે અને શાક કાચું પણ ના રહે એ માટે મસાલા કયા સ્ટેજ ઉપર એડ કરવા એ હું તમને આજે આ વિડીયોમાં જણાવીશ। એકદમ સિમ્પલ રૂટીન મસાલાનો જ યુઝ કરીને આજે આપણે આ શાક બનાવશું। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં તો આપણે ભીંડાને બરાબર ધોઈને કપડાથી લૂછીને આ રીતના ટુકડામાં સમારી લેવાના છે। ભીંડા કેવી રીતે સમારવા એ પણ હું તમને બતાવી દઉં છું। તો ભીંડાનો સૌથી પહેલાં આગળનો અને પાછળનો થોડોક ડીચાવાળો ભાગ કાપીને આપણે આ રીતે નાના નાના ટુકડામાં એને કાપી લેવાનું છે। અને બાકીના બધા જ શાકભાજીને આપણે કાપ્યા પછી ધોઈએ છીએ, પણ ભીંડાને હંમેશા આપણે સમારવા પહેલાં જ ધોઈ લેવાના હોય છે। ભીંડા કાપવાનું દરેક જણને આવડતું જ હોય છે, પણ જે લોકો બિગિનર હોય છે, નવું ખાવાનું બનાવવાનું શીખે છે, એમના માટે મારે આ સ્ટેપ જણાવવો પડે છે। તો પહેલેથી જ આ રીતે મેં બધા ભીંડા સમારીને રાખ્યા છે। સાથે જ હવે આપણે એક મીડિયમ સાઇઝનો બટાકો લઈને એને પણ કાપીને તૈયાર કરી લઈશું। બટાકાની મેં સ્કિન કાઢી લીધી છે। ગ્રામમાં 100 ગ્રામ જેટલો બટાકો છે અને 500 ગ્રામ જેટલા મેં ભીંડા લીધા છે। હવે ગેસ ઉપર મેં એક નોનસ્ટિક પેન ગરમ કરવા મૂકી દીધું છે। એમાં આપણે 1/3 કપ જેટલું તેલ ઉમેરીશું। 80 ml જેટલું આ તેલ છે। તેલ બરાબર ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર અડધી ચમચી જેટલી રાઈ અને 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી મેથીના દાણા ઉમેરીશું। જ્યારે પણ ભીંડાનું શાક બનાવો ત્યારે મેથી ચોક્કસ એડ કરો। હવે આપણે એને સતરાવા દઈશું। જ્યારે રાઈ અને મેથી બરાબર સતરાઈ જાય એ પછી આપણે એની અંદર જે બટાકા સમારીને રાખ્યા હતા એ ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરીને આપણે બટાકાને પહેલાં તો હાફ કૂક કરી લેવાના છે। તો ધીમા તાપે 3 થી 4 મિનિટ એને આપણે અડધા કૂક થાય ત્યાં સુધી ચડવા દઈએ। 3 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણા બટાકા હાફ કૂક થઈ ગયા છે। આપણે આને ચેક પણ કરી લઈએ તો સરળતાથી એ તૂટી રહ્યા છે। થોડાક બટાકા જો કડક લાગે તો શાકની સાથે પછીથી એ ચડી જશે। હવે એની અંદર આપણે અડધી ચમચી હિંગ ઉમેરીશું અને 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલ સ્પૂન જેટલી આપણે આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું અને ધીમા તાપે આપણે આ પેસ્ટને અડધી મિનિટ માટે સાંતળી લઈશું। જ્યારે આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ સંતળાઈ જાય એ પછી આપણે જે ભીંડા સમારીને રાખ્યા હતા એ આપણે ઉમેરી દેવાના છે। ભીંડા કાપતી વખતે કોઈ પણ ભીંડો જો સડેલો હોય તો તમારે એને હટાવી દેવાનો છે। અને એક વાત ખાસ ધ્યાન રાખવી કે ક્યારે પણ ભીંડાનું શાક ઢાંકીને કૂક ના કરવું, નહીં તો એ ચીકણું થઈ જાય છે। ભલે વાર લાગે પણ આપણે એને ખુલ્લું રાખીને જ કૂક કરીશું। તો ભીંડાને આપણે તેલમાં બરાબર મિક્સ કરી લઈશું। એ પછી આપણે એની અંદર લીંબુનો રસ નીચવવાનો છે। તો 1/4 ટીસ્પૂન જેટલો જ આપણે લીંબુનો રસ નીચવશું, વધારે નહીં। તો બસ 7 થી 8 ટીપા જેટલો જ આપણે રસ નીચવ્યો છે। આનાથી આપણું શાક બિલકુલ પણ ચીકણું નથી બનતું। જો તમે રસ નહીં પણ નીચવો તો પણ ચાલશે, પણ એક વાતનું ધ્યાન રાખવું કે વારે વારે એને મિક્સ ના કરવું। મતલબ કે આપણે એને 1-1 મિનિટ પછી મિક્સ નહીં કરવું, 3 થી 4 મિનિટ પછી જ એને મિક્સ કરવું। તો ખુલ્લું રાખીને કૂક કરીશું તો પણ શાક આપણું ચીકણું નહીં બને। તો આ સ્ટેજ ઉપર એની અંદર મેં 1 ચમચી એટલે કે સ્વાદ મુજબ મીઠું ઉમેરી દીધું છે। તો બરાબર આપણે આને મિક્સ કરીને 15 થી 17 મિનિટ માટે કૂક કરવાનું છે। તો ટોટલ 15 થી 17 મિનિટ માટે આ શાકને મેં કૂક કર્યું છે અને ખુલ્લું રાખીને જ કૂક કર્યું છે અને મસાલા પણ આપણે એડ નથી કર્યા। તો આપણા બટાકા પણ હવે એકદમ સરસ ચડી ગયા છે, તમે જોઈ શકો છો, અને ભીંડા પણ એકદમ સરસ આપણા કૂક થઈ ગયા છે। શાક આપણું હવે બિલકુલ પણ ચીકણું નથી, તમે જોઈ શકો છો, એક ભીંડો છૂટો છે। તો હવે આપણે એની અંદર મસાલા ઉમેરીશું। તો 1 ચમચી જેટલું આપણે એની અંદર લાલ મરચું નાખી દઈશું, કારણ કે પેસ્ટમાં આપણે લીલું મરચું પણ લીધું હતું। 1.5 મોટી ચમચી એટલે કે 1.5 ટેબલ સ્પૂન આપણે એમાં ધાણા જીરું પાવડર ઉમેરીશું અને અડધી ચમચી હળદર ઉમેરવાની છે। 1 ચમચી જેટલી આપણે એની અંદર ખાંડ નાખી દઈશું અને બરાબર મિક્સ કરીને આપણે ફરીથી આ શાકને 4 થી 5 મિનિટ માટે કૂક કરવાનું છે, જેથી મસાલામાં જે કંઈ પણ કચાશ હોય એ નીકળી જાય। હંમેશા તમે ભીંડા બરાબર કૂક થઈ જાય એ પછી જ મસાલા નાખશો તો ના તમારું શાક ચીકણું બનશે કે ના તમારા મસાલા બળશે। પાંચ મિનિટ માટે ફરીથી આ શાકને મેં મસાલા નાખ્યા પછી કૂક કર્યું છે અને બિલકુલ પણ આપણું શાક જે છે એ ચીકણું નથી। તો હવે આપણે આને સર્વ કરી લઈએ। અને એક વાત બીજી એ પણ ધ્યાનમાં રાખવી કે ભીંડાને ધોયા પછી તમારે બરાબર એને લૂછીને સૂકવી લેવાના છે। જો ભીંડાની ઉપર પાણી હશે તો પણ આ શાક ચીકણું રહી જાય છે। ટોટલ બટાકા આપણે ચેડવ્યા એની સાથે જો ગણવા જઈએ તો 25 થી 27 મિનિટનો સમય લાગ્યો છે એને બનાવવામાં। ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ ભીંડાના શાકની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે
અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.